ગુડ મોર્નિંગ દોસ્તો, આજનો આપણો ટોપિક છે વિકલનના નિયમો. વિકલનના નિયમો ધોરણ 11 અને ધોરણ 12 આ બંને ધોરણો માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો વિકલનના નિયમો આવડશે તો જ વિકલનના સૂત્રનો ઉપયોગ કરી એક્ઝામ્પલને સોલ્વ કરી શકશો. એટલે દોસ્તો, આજે તમારે જે ટોપિક શીખવાડવા જઈ રહ્યો છું એ ટોપિકને ધ્યાનપૂર્વક અને સારી રીતે પ્રેક્ટિસ કરશો તો લગભગ વિકલન ગમે તેવું પૂછાય, તમને આ જેટલા ટાઈમના જેટલા સૂત્ર છે એ બધા જ સૂત્ર પરથી વિકલનનો કોઈ પણ એક્ઝામ્પલ આવશે, તમને આવડી જશે. તો વિકલનના સરળ રીતે સૂત્ર આજે આપણે શીખવા જઈ રહ્યા છે. તો વિકલનના સમીકરણ સમજવા માટે આપણે એક સિમ્પલ લેંગ્વેજમાં યાદ રાખવાનું, વિકલન કોની સાપેક્ષે કરવું છે. આપણે કોઈકની સાપેક્ષે વિકલન કરવાનું કહેવામાં આવશે. એટલે વિકલન જેની સાપેક્ષે કરવામાં આવે ને એને આપણે જેની બેન કહીશું. જેની સાપેક્ષે એટલે આપણે એને કયા બેન કહીશું? જેની બેન કહીશું. જેની બેનનું એડ્રેસ, જેની બેન ક્યાં રહે હંમેશા? તો યાદ રાખજો, વિકલનમાં જેની બેન ડી બેનની બાજુમાં રહે અને છેદમાં હોય. તો ફરીથી એકવાર, વિકલન કોની સાપેક્ષે કરવું છે આપણે એને શું કહીશું? જેની બેન કહીશું. જેની બેન એ શું છે? તો જેની બેન એ જે, ધારો કે ટીની સાપેક્ષે વિકલન કરવું છે તો ટી એ આપણા જેની બેન થયા. ધારો કે એક્સની સાપેક્ષે વિકલન કરવું છે તો એક્સ એ આપણા કોણ થશે? જેની બેન થશે. તો વિકલનમાં જેની બેન ક્યાં રહેશે, કેવી રીતે ઓળખશો? તો જેની બેન હંમેશા ડી બેનની જમણી બાજુમાં રહે, રાઈટ સાઈડ, ડી બેનની રાઈટ સાઈડમાં જ ઓલવેઝ જોવા મળશે. તો આને આપણે, જો ઇંગ્લિશમાં વાત કરું તો આને આપણે રૂલ ઓફ ડિફરન્શિએશન તરીકે ઓળખવામાં આવે છે. આ બધા રૂલ્સ છે, જે રૂલ્સ શીખવાડવા જઈ રહ્યો છું બહુ ઇઝી અને સરળ રીતે જોવા મળશે. એટલે આ રૂલ શીખવા માટે આપણે આ જેની બેનને શીખવું ખૂબ જ અગત્યનું છે. તો જેની બેન એ શું છે? તો જેની સાપેક્ષે વિકલન કરવું હોય એને આપણે જેની બેન કહીએ છીએ. જેની બેનને ક્યાં રહેવાનું, એનું એડ્રેસ ક્યાં છે? તો જેની બેનનું એડ્રેસ આપણને ડી બેનની રાઈટ સાઈડ ક્યાંક જોવા મળશે. તો દોસ્તો, વિકલનનું સમીકરણ શીખવું ખૂબ જ અગત્યનું છે. એ આવડશે તો જ 12મા સુધીના ફિઝિક્સના દરેક એક્ઝામ્પલમાં આપણે વિકલનનો ઉપયોગ મેજોરિટી કરતા જોવા મળીશું. એટલે વિકલનના નિયમો તરફ આગળ વધીએ છે. તો સૌથી પહેલા શું શીખવા જઈ રહ્યા છે? આપણો ટોપિક છે વિકલનના નિયમો, રૂલ ઓફ ડિફરન્શિએશન. પહેલો નિયમ, આપણે અચળ વસ્તુનું શીખીશું. અચળ એટલે જેને આપણે કોન્સ્ટન્ટ કહીએ છીએ. આને આ મૂલ્યમાં પણ હોઈ શકે છે અને બાકી બધામાં ભાગમાં જોવા મળશે. તો આપણે આ અચળ ભાગ જેને મૂલ્યમાં જોઈશું, એ મૂલ્યમાં જોવા માટે આપણે ક્યાંક ને ક્યાંક અચળ વસ્તુ શું છે? તો ધારો કે મૂલ્ય એટલે કોઈ સંખ્યા ધારી 5. કોઈ સંખ્યા કેટલી ધારી લીધી આપણે? 5. તો 5નું વિકલન કરવું છે. કોનું વિકલન કરવું છે? 5નું વિકલન એટલે ડિફરન્શિએટ. તો 5નું ડિફરન્શિએટ કરવું હોય તો પહેલા કેવી રીતે લખાય એ સમજી લઈએ. વિથ રિસ્પેક્ટ ટુ હુમ, કોની સાપેક્ષે કરવું છે? તો સપોઝ મારે કરવું છે એક્સની સાપેક્ષે. દોસ્તો, આ એક્સને આપણે જેની બેન કહીશું. હમણાં આપણે વાત થઈ એમ, જેની બેનનું એડ્રેસ ક્યાં? તો ડી બેનની રાઈટ સાઈડમાં જોવા મળે. જેની બેન ક્યાં રહે? ડી બેનની રાઈટ સાઈડ, પણ ક્યાં જોવા મળે? છેદમાં. એટલે આ એક્સ એ આપણા જેની બેન છે. આ 5 ક્યાં લખવું? તો જે સંખ્યાનું આપણે વિકલન કરવું હોય એ ઉપર લખાય. એટલે 5 ઉપર લખાય. આપણે નિયમ માટે કોનો કીધો? અચળ. તો યાદ રાખો, અચળ માટેનો નિયમ છે દોસ્તો, અચળ સંખ્યા વિકલન કે સંકલનમાં આગળ લખાય અથવા બહાર લખાય. એટલે ધારો કે મેં 5 આગળ લખી કાઢ્યા, ડી બાય ડી એક્સ,
जहां कोई नहीं होता है वहां दोस्तों वन होता है, जहां कोई नहीं होता है वहां कौन होता है? वन। तो दोस्तों याद रखो, एकनु विकलन हमेशा शून्य बने, एकनु विकलन हमेशा शून्य बने, अथवा आपणे एवं पण कही सकिए अचळ संख्यानु विकलन કેટલું મળશે? હંમેશા શૂન્ય મળશે, અર્થાત આનો જવાબ કેટલો આવશે? ઝીરો. દોસ્તો 5 નું x ની સાપેક્ષમાં વિકલન જવાબ કેટલો આવ્યો? ઝીરો. ધારો કે મેં તમને એવું કીધું 1000 નું t ની સાપેક્ષે વિકલન, 1000 નું કોની સાપેક્ષે વિકલન કરવું છે? ટી ની સાપેક્ષે. તો કેવી રીતે લખાશે? તો ડી બાય ડીટી 1000. આનું ટી ની સાપેક્ષમાં વિકલન કરવું હોય દોસ્તો તો કેટલા થશે? તો 1012 લખી કાઢવાના. ડી બાય ડીટી, જેની બેન કોણ છે? તો ટી છે. ટી ક્યાં રહે? તો ડી બેન ની જમણી બાજુ, યાદ કરી લેવાનું. જ્યાં કોઈ નહીં હોતા 1000 તો બહાર કાઢી લીધા, એટલે અંદર કોણ બચશે? એક. અને એક નું વિકલન કેટલું થઈ જાય દોસ્તો? ઝીરો. ધારો કે બીજો, આ બીજું ઉદાહરણ લીધું. ધારો કે આપણે ત્રીજું ઉદાહરણ લીધું. મારે ધારો કે મારે કે એટલે અચળ સંખ્યા છે, અચળાંક છે. કે નું ટી ની સાપેક્ષે વિકલન કરવું છે. કે નું કોની સાપેક્ષે? ટી ની સાપેક્ષે. તો કેવી રીતે લખાશે દોસ્તો? તો ડી બાય ડીટી, ટી ની સાપેક્ષે એટલે ટી નીચે આવે, કે ક્યાં લખાય? ઉપર. ચલો અચળ સંખ્યા ક્યાં લખાય? 12, એટલે કે 12 લખી કાઢ્યો. અંદર કેટલા બચે? એક, ક્યુંકી જ્યાં કોઈ નહીં હોતા વહાં વન હોતા હે. તો આન્સર કેટલો આવી ગયો? ઝીરો. ઇન શોર્ટ, જેની બેન સિવાયના દરેક પદ કેવા કહેવાય? અચળ. અને અચળ પદ હંમેશા ક્યાં લખાય? આગળ લખાય. તો આ પહેલા ભાગના ટોટલ આપણે એના 3 ઉદાહરણ લીધા. ઉદાહરણ નંબર 2 લીધું અને ઉદાહરણ નંબર 3 લીધું. આ ભાગ બધું જ અચળ સંખ્યા વાળું મેં શીખવાડ્યું તમને. હવે જેની બેનનું જેની બેનની સાપેક્ષે રૂલ નંબર 2, અર્થાત એક્સની સાપેક્ષે વિકલન, ટીની સાપેક્ષે વિકલન, વાયનું વાયની સાપેક્ષે વિકલન, અર્થાત જેની જેનું જેની જેનું સાપેક્ષે, જેનું જેનું કહેવાનું આને, જેની જેનું હોય ને. તો જવાબ કેટલો આવે? 1. એટલે જે હોય એનું જેની સાથે વિકલન કરવામાં આવે તો બધાનો જવાબ કેટલો થાય? 1. ઉદાહરણ તરીકે પહેલાનો ભાગ જોઈએ. ઉદાહરણ તરીકે ડીએક્સ અપોન ડીએક્સ, જેની કોણ? એક્સ. અને કોનું કરવાનું? એક્સનું. તો જવાબ કેટલો? 1. ના ખબર પડે તો ઉડી ગયા. ચલો બીજું ઉદાહરણ જોઈએ. ટી ની સાપેક્ષે તો પણ જવાબ 1. ત્રીજું ઉદાહરણ જોઈએ તો વાયનું વાયની સાપેક્ષે ઉદાહરણ તો પણ જવાબ કેટલો આવે? 1. ધારો કે મેં કીધું ઝેડનું ઝેડની સાપેક્ષે તો પણ જવાબ કેટલો આવશે? 1. અર્થાત જેની સાપેક્ષે જેનું વિકલન કરવું હોય જવાબ કેટલો આવી જાય? 1. એમાં બીજું ઉદાહરણ થોડુંક આગળ એડ કરું. ધારો કે 2x નું એક્સની સાપેક્ષે વિકલન કરવું છે. નિયમમાં હવે અહીંયા થોડોક ફેરફાર, રૂલ નંબર 3 કરીએ છે આને. આપણો રૂલ નંબર કયો આવ્યો? 3. 2x નું એક્સની સાપેક્ષે, તો પહેલાં તો લખી કાઢીએ જેની બેન કોણ છે. જેની સાપેક્ષે કીધું હોય એટલે કોણ આવે? એક્સ. અને જેની બેન હંમેશા ક્યાં લખાય? ડી બેનની જમણી બાજુ. હવે આ 2x ક્યાં લખવું? તો ઉપર લખાય. નિયમ આપણે કીધું દોસ્તો એમ, જેની બેન સિવાયના દરેક પદ કેવા કહેવાય? અચળ. અને અચળ પદ હંમેશા ક્યાં લખાય? આગળ. એટલે આમાંથી જેની કોણ છે? એક્સ. એટલે એક્સ અંદર જ રહેવા દેવાનું. તો 2 ક્યાં લખાય? આગળ લખાય. તો દોસ્તો 2 આગળ આવી જાય અને લખાય ડીએક્સ અપોન ડીએક્સ.
dx upon dx નું વિકલન કેટલું? ઉપર જ જોયું 1, એટલે 2 ગુણ્યા 1, તો આનો જવાબ આવે દોસ્તો 2. તો 2x નું વિકલન x ની સાપેક્ષે કરો તો જવાબ કેટલો આવ્યો? 2. ધારો કે મેં કર્યું વિકલન, બીજું ઉદાહરણ લઉં છું આનું, મેં એક્ઝામ્પલ તરીકે લીધું 5x નું x ની સાપેક્ષે વિકલન. કોની સાપેક્ષે? x ની સાપેક્ષે. તો પહેલા કેવી રીતે લખાય એ સમજી લઈએ. જેની બેન નીચે લખાય dx, ઉપર શું લખાય 5x. બોલો નિયમ શું કહે છે? જેની બેનની સિવાયના દરેક પદ કેવા? અચળ. એટલે 5 ક્યાં લખાઈ જાય? 12. એટલે dx upon dx. આ dx dx શું થઈ ગયું? કેન્સલ, એટલે 1. એટલે જવાબ કેટલો આવશે દોસ્તો આમાં? 5. ચલો તો આ ટ્રાય તમારે હવે મને શીખવાડવાનું રહેશે, મનમાં વિચારી લેજો. આપણે કરીએ છીએ 10x નું x ની સાપેક્ષે વિકલન. દોસ્તો આ વિચારો શું આવશે, કેવી રીતે લખાશે વિચારો. ચલો શું આવશે બોલો? તો ડી બાય ડીએક્સ કૌંસમાં કેટલા લખવાના? 10x. જો લો દોસ્તો, 10 જેની બેન સિવાયના દરેક પદ અચળ, અને અચળ પદ ક્યાં લખાય? આગળ. એટલે 10 આગળ આવી ગયા, ડીએક્સ ઉપર પણ ડીએક્સ, ડીએક્સ ડીએક્સ જવાબ 1. એટલે આનો જવાબ કેટલો આવ્યો દોસ્તો? 10 થઈ ગયો. તો જેની બેન સિવાયના દરેક પદ કેવા કહેવાય છે? અચળ કહેવાય છે દોસ્તો, અને અચળ પદ હંમેશા આગળ લખાય. ખાલી અચળ પદનું વિકલન હંમેશા શૂન્ય થાય. અચળ પદ સાથે કોઈની સાથે ગુણેલો હોય તો એ પદ બહાર આવી જાય, અને એનો એની જ સાપેક્ષે, એટલે કે જેનું જેની હોય, જેનું જેનું હોય, તો જવાબ કેટલો આવી જાય? 1. એટલે કે એક્સનું એક્સની સાપેક્ષે જવાબ 1, વાયનું વાયની સાપેક્ષે જવાબ 1. હવે આપણે રૂલ નંબર 4 શીખીએ છીએ ઘાતાંકનો. રૂલ નંબર શાનો શીખીએ છીએ? 4. 4 રૂલ છે ઘાતાંક વાળો, રૂલ નંબર 4. તો આપણે ઘાતનો નિયમ શીખીએ છીએ, ઘાતાંકનો નિયમ. કેવી રીતે ઘાતાંકનો? ધારો કે એક્સ ની 4 ઘાત છે. એક્સ ની 4 ઘાતનું એક્સ ની સાપેક્ષે શું કરવું છે? વિકલન. ચલો પહેલા તો કેવી રીતે લખાશે? તો ડી બાય ડીએક્સ લખતા આઈ થિંક આવડી ગયું હશે. ડી બાય ડીએક્સ લખી કાઢવાનું. એક્સ ની કેટલી ઘાત કીધી? 4 ઘાત. તો ઘાતાંકનો નિયમ શું છે? તો ઘાતાંકનો નિયમ એવો કહે છે, ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું. નિયમ શું કહે છે ઘાતનો? ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું. ઘાત કેટલી છે દોસ્તો? 4. એટલે 4 ક્યાં આવી ગઈ? આગળ. અને ઘાતમાંથી એક ઓછું એટલે 4 - 1, એટલે 4. એક્સ ની કેટલી ઘાત થઈ? 3 ઘાત. તો આપણો નિયમ થયો ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું, એટલે 4 આગળ લખ્યા, 4 - 1 કર્યા, એટલે કેટલી ઘાત થઈ? 4x³ થયું. એક્સ ની 4 ઘાતનું એક્સ ની સાપેક્ષમાં વિકલન 4x³ થાય. હવે ધારો કે આપણે બીજું ઉદાહરણ લઈએ, ઉદાહરણ આગળ જોઈએ. ધારો કે મેં લખ્યું ટી ની 3 ઘાતનું, ટી ની સાપેક્ષે વિકલન. ચાલો તો કેવી રીતે લખાશે? તો ડી બાય ડીટી ટી ક્યુબ. ચાલો નિયમ શું કહે છે? ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું. તો ઘાત કેટલી છે દોસ્તો? 3. 3 આગળ આવી ગયા, ઘાતમાંથી એક ઓછું એટલે 3 - 1, એટલે કેટલો જવાબ આવશે? 3t² જેટલો જવાબ જોવા મળશે. હજુ ઉદાહરણ આગળ જોઈએ. આમાં આને કોઈ સંખ્યા સાથે ગુણી નાખીએ. એટલે મેં લખ્યું 5y² નું વાય ની સાપેક્ષે વિકલન. ચાલો તો કેવી રીતે લખાશે? ડી બાય ડીવાય, જેની સાપેક્ષે લખ્યું એ નીચે લખ્યું, ઉપર 5y². ચાલો તો જેની બેન કોણ છે? તો જેની બેન વાય છે. એટલે વાય સિવાયના દરેક પદ કેવા કહેવાય? અચળ. અને અચળ પદ વિકલન હોય
સંકલન હોય, ક્યાં લખાય? આગળ, એટલે આગળ લખી કાઢીએ, એટલે પાંચ આગળ લખી કાઢ્યા, શું બચશે કૌંસમાં? ડી બાય ડીવાય વાય સ્ક્વેર. હવે પાછો ઓલું ઘાતવાળો નિયમ લાગુ પડશે. ઘાતવાળો નિયમ શું કહે છે આપણને? તો ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું, એટલે પાંચ દુના દસ, ઘાતમાંથી એક ઓછું એટલે વાય ની એક ઘાત, એટલે આપણો જવાબ આવ્યો 10y. એટલે 5y સ્ક્વેર નું કોઈ વિકલન પૂછે તો કેટલું થયું? 10y. હજુ આનું એક ઉદાહરણ સમજીએ આગળનું જ. આપણે લઈએ છે 25x³ નું એક્સ ની સાપેક્ષે વિકલન. ચલો કેવી રીતે લખાશે દોસ્તો? તો ડી બાય ડીએક્સ 25x ની કેટલી ઘાત? 3 ઘાત. ફરીથી એક વાર, જેની બેન કોણ? x. x સિવાયના દરેક પદ કેવા? અચળ. અને અચળ પદ ક્યાં લખાય? આગળ. એટલે 25 આગળ આવી ગયા, ડી બાય ડીએક્સ એક્સ ક્યુબ. ચલો ફરીથી આ ઘાતવાળો નિયમ. ઘાતવાળો નિયમ શું કહે છે? ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું, એક ઓછું એટલે નિયમ થાય 25 × 3 એક્સ ની કેટલી ઘાત? 2 ઘાત. 25 × 3 = 75 એક્સ સ્ક્વેર. તો 25x³ નું એક્સ ની સાપેક્ષે વિકલન કેટલો જવાબ આવે? 25x² દોસ્તો, આપણે જેટલા નિયમને શીખ્યા છે એ નિયમને ભેગા કરીને હું તમને આગળ વિકલનનો દાખલો કેવી રીતે સોલ્વ કરવો એ હવે સમજાવું છું. નિયમોને હું ભેગા કરું છું, પણ આમાં એક નિયમ યાદ રાખવાનો, અંગ્રેજોની નીતિ વાળો. અંગ્રેજોની નીતિ શું કહે છે? ભાગલા પાડો, રાજ કરો. પાડો એટલે ઓલો ભેંસ વાળો પાડો નહીં ભાઈ, ભાગલા પાડો, ડિવાઈડ એન્ડ રૂલ. ભાગલા પાડો, રાજ કરો. આપણે એ નિયમનો પણ અહીંયા ઉપયોગ કરીશું. તો અહીંયા હવે એક્ઝામ્પલ આપણે સમજીએ છે, આખા એક્ઝામ્પલ સમજાવું છું. ધારો કે મેં કોઈ રકમ આપી 2x³ - 5x + 9 = 0 નું એક્સ ની સાપેક્ષે વિકલન કરો. આખો રકમ મૂકી દીધી મેં. હવે આનું એક્સ ની સાપેક્ષે વિકલન કરવા માટે પહેલા તો શું લખવાનું? ડી બાય ડીએક્સ. આખી કિંમત મૂકી દો. ધારો કે આ 0 લખ્યું છે, એની જગ્યાએ વાય લખી કાઢીએ. આખી કિંમત મૂકી દો એટલે 2x³ - 5x + 9. હમણાં જ દોસ્તો આપણે વાત કરી અંગ્રેજોની નીતિ વાપરવાની, ભાગલા પાડો અને રાજ કરો. તો આને બધામાં ભાગલા પાડી દેવાના. કેવી રીતે લખાય એ સમજાવું. ભાગલામાં ડી બાય ડીએક્સ બધે આવે, ઉપર થઈ જાય 2x³. વચ્ચે સંજ્ઞા કઈ છે દોસ્તો? માઇનસ. ડી બાય ડીએક્સ કેટલા લખાશે? 5x. વચ્ચે સંજ્ઞા કઈ છે? પ્લસ. ડી બાય ડીએક્સ 9. દોસ્તો આપણે કઈ નીતિ વાપરી? ભાગલા પાડો, રાજ કરો એ વાળી નીતિ આપણે વાપરી છે. હવે આપણે ઓલું અચળ સંખ્યા વાળો પેલા નિયમ વાપરી લઈએ. જેની બેન એક્સ છે, એક્સ સિવાયના દરેક પદ કેવા કહેવાય? અચળ. અને અચળ પદ ક્યાં લખાય? આગળ. એટલે 2 આગળ આવી ગયા આમાંથી, આમાંથી 2 આગળ આવી ગયા એટલે શું લખાશે? ડી બાય ડીએક્સ x³ માઇનસ, આમાંથી 5 અચળ એટલે 5 બાર આવી ગયા, આમાં લખાશે ડી બાય ડીએક્સ × x, અને આમાં 9 અચળ છે એટલે 9 બાર આવી ગયા, ડી બાય ડીએક્સ, અને જ્યાં કોઈ નહીં હોતા વહા 1 હોતા હૈ. ચલો 2m ના m, x³ નું વિકલન નો નિયમ શું કહે છે? ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું. ફરીથી એકવાર આમાં જોઈએ, જેની જેનું આવ્યું એટલે જવાબ કેટલો થઈ જાય? 1. અને આમાં વિકલન થઈ ગયું એકની સાપેક્ષે, એક્સની સાપેક્ષે એકનું વિકલન. જો દોસ્તો મેં ત્રણેય લીધો નિયમ અહીંયા આગળ, આગળ જેટલા નિયમ શીખ્યા એ બધા જ નિયમનો ઉપયોગ કર્યો, અચળ સંખ્યા વાળો ઉપયોગ કર્યો, ઘાતવાળો નિયમ ઉપયોગ કર્યો, જેની જેનું યુઝ કર્યું,
અને અચળ સંખ્યાનું વિકલન કેટલું થાય? શૂન્ય કર્યું. ચલો, ત્રણ દૂન છ, ત્રણ માંથી એક જાય તો બે, એટલે સિક્સ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ ગુણ્યા એક એટલે પાંચ, અને આમાં કઈ ના લખાય એટલે ઝીરો. એટલે દોસ્તો આપણે આનું વિકલન થયું, ટુ એક્સ સ્ક્વેર માઇનસ ફાઈવ એક્સ પ્લસ નાઇન, એનું વિકલન થાય સિક્સ એક્સ સ્ક્વેર માઇનસ પાંચ. હજુ આનું એક ઉદાહરણ આપણે સમજીએ છે, પછી દોસ્તો આપણે એને રિલેટેડ બીજા એક્ઝામ્પલ ગણીશું. એક્ઝામ્પલ લઉં છું બીજું, ટુ ટી રેસ ટુ ફોર પ્લસ નાઇન ટી સ્ક્વેર માઇનસ ફાઇવ ટી માઇનસ થ્રી ઇઝ ઇક્વલ ટુ એક્સ નું ટીની સાપેક્ષે વિકલન કરો. કોની સાપેક્ષે કરવાનું છે? ટીની સાપેક્ષે. કેવી રીતે લખાશે? તો ડી બાય ડી ટી કૌંસમાં ટુ ટી રેસ ટુ ફોર વત્તા નાઇન ટી રેસ સ્ક્વેર માઇનસ ફાઇવ ટી માઇનસ થ્રી, આ રીતે લખાશે. ચલો, કઈ નીતિ વાપરીશું દોસ્તો? અંગ્રેજોની નીતિ, ભાગલા પાડો અને રાજ કરો. એટલે ટુ ટી રેસ ટુ ફોર વત્તા વત્તા સંજ્ઞા છે વચ્ચે, એટલે ડી બાય ડી ટી નાઇન ટી સ્ક્વેર વચ્ચે પાછી માઇનસ ડી બાય ડી ટી ફાઇવ ટી માઇનસ ડી બાય ડી ટી ત્રણ. ચલો, જેની બેન સિવાયના દરેક પદ કેવા? અચળ. ચલો, એ પદ આગળ લખી કાઢીએ એટલે બે આગળ આવી ગયા, ડી બાય ડી ટી ટી રેસ ટુ ફોર, નવ આગળ આવી ગયા, ડી બાય ડી ટી ટી સ્ક્વેર માઇનસ પાંચ આગળ આવી ગયા, ડી બાય ડી ટી ટી માઇનસ ત્રણ આગળ આવી ગયા, ડી બાય ડી ટી કૌંસમાં બચશે એક. ચલો, તો હવે આપણે આ બધા સ્ટેપ આવી રીતે શીખી ગયા. હવે આપણે ઓલો ઘાત વાળો નિયમ વાપરીએ. બે આગળ આવી ગયા, ટી ની ચાર ઘાત એટલે ઘાત આગળ, ઘાતમાંથી એક ઓછું, નવ એમના એમ ઘાત આગળ ઘાતમાંથી એક ઓછું, પાંચ આગળ છે, એક જેની જેનું આવ્યું એટલે જવાબ આવે વન, અને ત્રણ એકનું વિકલન થાય શૂન્ય, એટલે જવાબ આનો થાય ચાર દુના આઠ ટી રેસ ટુ ક્યુબ, નવ દુના અઢાર ટી રેસ ટુ વન, એટલે લખો ના લખો કઈ વાંધો નહીં, પાંચ, અને આનો જવાબ આવે ઝીરો. એટલે દોસ્તો જવાબ થયો આઠ ટી ક્યુબ, આની એક ઘાત લખું છું નીચે પછી કેન્સલ કરી દઈશું, અઢાર ટી માઇનસ પાંચ. તો આપણું આનું વિકલન આ રીતે જોવા મળે. બીજું, કોઈ તમને પૂછે ડી બાય આપણે થીટાની સાપેક્ષે, ધારો કે તમને એવું કે કોસ થીટાનું વિકલન, અને કોઈ તમને કે સાઈન થીટાનું વિકલન, તો યાદ રાખવાનું કોસ થીટાનું વિકલન માઇનસ સાઈન થાય, અને સાઈન થીટાનું વિકલન કોસ થીટા થાય. આ બીજા રૂલ છે, રૂલ નંબર પાંચ અને રૂલ નંબર છ. કોઈ તમને કોસ થીટાનું વિકલન કહે તો માઇનસ સાઈન, અને સાઈન થીટાનું કહે તો કોસ સાઈન. યાદ રાખજો દોસ્તો, આમાં આપણે કોસ થીટા એટલે સી વાળા દરેક પદ વાળું, જ્યાં આગળ સી આવે ને એમાં દરેક વખતે માઇનસ જવાબ આવે, એટલે કોટ વાળામાં માઇનસ આવે, કોસેક વાળામાં માઇનસ આવે, અને જ્યારે સંકલન કરીએ ત્યારે દોસ્તો એસ વાળા પદમાં જવાબ માઇનસમાં આવે છે. તો દોસ્તો મેં તમને આજે વિકલનના દરેક સૂત્રને સોલ્વ કેવી રીતે કરવા એ ડિટેલમાં સમજાવી દીધા છે. વિકલનના નિયમો ને પ્રેક્ટિસ કરજો તો જ આવડશે, અધરવાઇઝ નિયમોને આ પ્રેક્ટિસ નહીં કરો તો આવડશે નહીં. તો હું એકવાર રિમાઇન્ડ કરાવી દઉં છું દોસ્તો, એકનું વિકલન જેની સાપેક્ષે હોય, ઇનશોર્ટ અચળ સંખ્યાનું વિકલન હંમેશા કેટલું થઈ જાય? શૂન્ય થઈ જાય. જેની બેન સિવાયના દરેક પદ અચળ જ કહેવાય, અને અચળ પદ હંમેશા બહાર લખાય. જેની જેની સાપેક્ષે વિકલન કરો તો જવાબ એક આવે. ગુણાકાર અચળ સંખ્યા થઈ હોય તો બહાર આવી જાય. સરવાળો બાદબાકી હોય તો આપણે ઓલો નિયમ વાપરીશું, ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઈડ એન્ડ રૂલનો નિયમ વાપરીશું, અને એ રીતે અહીંયા એક્ઝામ્પલ આપણે શું કરીએ છીએ, સોલ્વ કરીએ છીએ.